अमृतम गमय ओम शांति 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 ही। एकाग्रता ने ध्यान ए विषय पर आपड़े आ पहला 57 चर्चाओ करी अने आपड़े जोयू के एकाग्रता अने ध्यान ए बन्ने आपड़ा दैनंदिन जीवन में तेमज आध्यात्मिक जीवन में केटला महत्वपूर्ण छे। एकाग्रता अने ध्यान ए बन्ने वच्चेनो संबंध शो छे, एकाग्रता अने ध्यान प्राप्त करवाना विभिन्न उपायो, अने एकाग्रता अने ध्यान प्राप्त करवा माटे ज्यारे उपायो आपणे अजमावीए छीए, अभ्यास अने वैराग्य जे बे मेन मुख्य उपायो कह्या गीतामां जेनी विशद चर्चा आपणे करी, एमां जे अंतरायो आवे छे पतंजल योगसूत्रमां जे अंतरायो कह्या ए बधानी पण आपणे चर्चा करी, अहंकार अहंकारिता बन्ने वच्चेनो भेद, शरणागति उपाय ए अहंकारितामांथी छूटवानो ए बधानी पण चर्चा करी, अने वारंवार एक वात जे आपणे कही रह्या छीए के एकाग्रता मेळवा माटे कोई एवो जादुई किमियो नथी के जेना द्वारा आपणने इंस्टंट समाधि मळी जाय अथवा इंस्टंट कॉन्सन्ट्रेशन मळी जाय। घणा लोकोने एवी इच्छा होय छे कि कोई एवो कोई जादुई किमियो मळी जाय कि आपणुं मन एकदम एकाग्र थई जाय, कोई एवी दवा मळी जाय अथवा कोई एवो मंत्र मळी जाय अथवा कोई एवो स्पर्श करी दिए अने तरत ज आपणुं मन एकाग्र थई जाय, एवो कोई रेडीमेड फॉर्मुला जो होय तो बहु मजा पड़ी जाय। पण अने एवी जातना केटलाक उपायो बतावे पण छे केटलाय लोको, पण आ छे आपणे पोतानी जातने छेतरावा माटे आपणे बधा समक्ष मूकीए छीए एवी वात थई जाय छे। पहला पण आपणे कह्युं हतुं के मननी एकाग्रता मेळवी ए सरळ नथी, अत्यंत कठिन कार्य छे। अर्जुन जेवा माटे दुष्कर कार्य हतुं, ए दुष्कर कार्य आपणा माटे सरळ न बनी शके। महा महारथियो बुद्ध भगवान जेवा बुद्ध भगवान कहे छे के कोई एक व्यक्ति माटे हजारो योद्धाओ साथे एक हाथे लड़वू ए सरळ छे, पण पोताना मन साथे लड़वू एना करता वधु कठिन छे। आवा मन ने वश में राखवू, आवा मन ने एकाग्र करवू, आवा मन ने एकाग्रता मेळवी ए जो कोई एम समझे कि बहु सरळताथी मळी जशे, कोई रेडीमेड फॉर्मुला द्वारा मळी जशे अथवा थोड़ाक रूपिया आपवाथी मळी जशे, के जेम कोई कहे छे $25 इंस्टंट समाधि, बस तरत ज आपणे समाधिनो लाभ थई जशे, तो आपणे एवी रीते छेतरी रह्या छीए जेवी रीते आपणे समाचार पत्रमां जाहेर खबर वाँची 150 रुपयामां रेफ्रिजरेटर मळशे अने आपणे रेफ्रिजरेटर बजारमांथी खरीदीने लई आव्यां पछी के वस्तु ठंडी थती नथी, क्यांथी ठंडी थाय, 150 रुपयामां तो डबलू मळे, रेफ्रिजरेटर तो मळे नहीं, अने पछी कहे छे के अमे तो छेतराई गया। छेतराई एटला माटे गया कारण के आपणे छेतरावा माटे गया हता, आपणे सस्तामां बधुं मेळवा मांगीए छीए अने एटला माटे सस्तामां मेळवा मांगीए छीए आपणे बीजाने छेतरवा मांगीए छीए के चालो हूँ रेफ्रिजरेटर वाळाने छेतरी लउं, 150 रुपयामां एनुं रेफ्रिजरेटर लई लउं, पण एवी रीते कोई छेतरावा एटला सरळताथी तૈયાર નથી થતા। એવી જ રીતે મનની એકાગ્રતા એ આટલી મોટી વસ્તુ એ કંઈ એવી સરળતાથી મળી જાય એવી વસ્તુ નથી। જો કદાચ કોઈ એમ કહેતું હોય કે હા અમારી પાસે એવો ફોર્મ્યુલા છે બસ આનાથી થઈ જશે, તો એ છેતરાવાની વાત છે। એટલું જ નહીં, આપણે ત્યાં સુધી પણ કહ્યું કે હિપ્નોટિઝમ વિશે જે સ્વામી વિવેકાનંદે વિસ્તારથી રાજયોગમાં ચર્ચા કરી કે જો તમે તમારા મન પર કોઈ બીજા મન દ્વારા અસર થવા દો તો તમે એના ગુલામ બની જાઓ છો, તમારું મન તમે વેચી મારો છો, અને એનાથી વધુ કોઈ વધુ દુષ્પરિણામ અથવા તો વધુ કરુણ ઘટના ન હોઈ શકે કે તમારું પોતાનું મન તમે વેચી દો। એટલા માટે પહેલી વાત તો કોઈ એવી વ્યક્તિ નથી કે કોઈ એવો ફોર્મ્યુલા નથી કે જેથી આપણને એવો જાદુઈ કિમિયો નથી કે આપણે લાંબે ગાળે એ કોઈથી મેળવેલી એકાગ્રતા આપણે લાંબે ગાળે લાભદાયક નિવડશે
एना माटे लांबा गाळानी दीर्घकाल नैरंतर्य सत्कार्य सेवित आ पतंजलि योग सूत्र में एनु एनु सूत्र आपी दीधु दीर्घकाल दीर्घकाल सुधी साधना करवी पड़शे नैरंतर्य निरंतर करवी पड़शे दीर्घकाल नैरंतर सत्कार्य सेवित दृढ़भूमि त्यारे दृढ़भूमि थशे त्यारे एकाग्रता आवशे तो ए माटे नी प्राइस पे करवा माटे तैयार रहेवू पड़शे सारू रेफ्रिजरेटर मॉल जोतु हशे तो एना माटे पूरेपूरी किंमत चूकवी पड़शे पूरेपूरी किंमत चुकवा माटे आपणे जो तैयार होय तो ज आपणे सारो माल मळशे एवी ज रीते मननी एकाग्रता केळवा माटे पण आपणे पूरेपूरी किंमत चूकवा माटे एटले के एना अभ्यास माटे आपणे तैयार रहेवू पड़शे आ सौथी पहेली वात आपणे हमेशा ध्यान राखवानी नहीं तो आपणे क्यारेक क्यारेक आपणुं मन विक्षिप्त थई जाय छे मन विचलित थई जाय छे आ शू आटली बधी आ चर्चा आजे ज कोई कही रह्यो हतो आ 56 चर्चाओ करी हजी सुधी मन एकाग्र थतुं नथी एकाग्रता ने ध्यान 56 चर्चाओ चाले छे मैं कह्युं हजी तो एकाग्रता ध्यान नी प्रारंभिक चर्चाओ चाले छे हजी तो अभ्यास में तो ऊंडा उतर्या ज नथी कोई एक बे वर्ष नी वात नथी केटला केटला महान साधको कहे छे 20 वर्ष थया हजी ध्यान नो प्रारंभ थयो नथी ध्यान नी पहला ने जे सीढ़ी छे जे पहला सोपान छे जेने कहेवाय छे धारणा ए धारणा पण क्यारेक थाय एनी पहला प्रत्याहार प्रत्याहार केटलाक ने थाय छे प्रत्याहार पहला प्राणायाम एना पहला आसन एना पहला यम नियम हजी यम नियम ज आपणे पूरा कर्या नथी एकदम थी इंस्टेंट समाधि आपणे जोईए छे तो एकदम थी जो आपणे छलांग लगावा जोईए तो नीचे पड़ी जशु पछड़ाई ने मरी जशु एटला माटे यम अने नियम में ज्यां सुधी आपणे प्रतिष्ठित नथी थया थोड़ाक एकदम प्रतिष्ठित तो नहीं थया नहीं थईए सत्य ठीक छे आपणे गांधीजी जेम 100% के बीजा ले जो कहे छे सत्यमेव जयते एना प्रमाणे 101% पालन नहीं करी सकता होय पण सत्यनुं थोड़ू थोड़ू पालन एवी ज रीते पवित्रता सत्य अस्तेय ब्रह्मचर्य अपरिग्रह आ बधा जे यम कह्या नियम शौच तप आ बधामां जो आपणे थोड़ाक पण प्रतिष्ठित नहीं थया होईए तो धारणा अने ध्याननी स्थिति आववी तो हजी वधु कठिन छे ए तो सप्तम सोपान ध्यान अने अष्टम सोपान समाधि तो एवी रीते ए सरळताथी मळी शके एम नथी ए आपणे पहेला जाणी लेवू जोईए सोपानो एक पछी एक आपणे सर करवा पड़शे अने ए रीते माटे एनी माटेनी तैयारी आपणे राखवी पड़शे तो आ तो थई पहेली वात अने बीजी वात के आपणे ज एकाग्रता ए आपणा दैनंदिन जीवनमां तेमज आध्यात्मिक जीवनमां बन्ने रीते महत्वपूर्ण छे अने एनो थोड़ो पण अभ्यास એ આપણને ઘણું બધું ફળ આપશે આ એ આપણા માટે આશાની વાણી છે એક તો નિરંતર કરવું પડશે ઘણી મોટી સાધના કરવી પડશે પૂર્ણ દળભૂમિમાં પ્રતિષ્ઠિત થવા માટે તો લાંબી સાધના કરવી પડશે પણ આશાની વાણી શું છે આશાની વાણી એ છે કે જો આપણે આજથી અભ્યાસ કરશું પ્રારંભ આજથી જ એનું ફળ મળવાનું શરૂ થઈ જશે આપણા દૈનંદિન જીવનમાં તેમજ આધ્યાત્મિક જીવન માટે એનો જે લાભ મળવાનો છે એ એકાગ્રતાના અભ્યાસનો એ લાભ મળવાની શરૂઆત થઈ જશે એ આપણા માટે આશાની વાણી છે પૂર્ણતા એ તો હજી ઘણી દૂર સમાધિ ઘણી દૂર પણ આ એકાગ્રતાના ધ્યાનનો અભ્યાસ આપણા દૈનંદિન જીવનને પણ સફળ બનાવશે દૈનંદિન જીવનમાં સફળતા અર્પશે પછી આપણે જે પણ ક્ષેત્રમાં હોઈએ એ વિદ્યાર્થી વિદ્યા અધ્યયનના ક્ષેત્રમાં હોય કે કોઈ ઓફિસનું કામ કરતો હોય કે ગૃહિણી ઘરકામ કરતી હોય ગમે તે ક્ષેત્રમાં આપણે જે કાર્યરત થઈશું આપણું દૈનંદિન કાર્ય એ પણ વધુ સારું બનશે એ પણ વધુ સફળ બનશે આ એકાગ્રતા ધ્યાનના અભ્યાસ દ્વારા જે વિભિન્ન ઉપાયો આપણે અત્યારે જેની ચર્ચા કરી રહ્યા છીએ એના દ્વારા એની સાથે સાથે આધ્યાત્મિક જીવન માટે પણ આપણે તૈયાર થશું શાશ્વત સુખ અને શાશ્વત શાંતિ એના માર્ગ પર પણ આપણે આગળ ધપીશું આ છે આશાની વાણી આ એક વસ્તુ યાદ રાખવાની એકાગ્રતા આપણા માટે અત્યંત આવશ્યક છે એની વિસ્તારની ચર્ચા આપણે કરી હતી સ્વામી વિવેકાનંદ તો ત્યાં સુધી કહે છે કે ઇફ આઈ હેડ ટુ ડુ માય એજ્યુકેશન ઓવર અગેન એન્ડ ઇફ આઈ હેડ એની વોઇસ ઇન ધ મેટર આઈ વુડ ફર્સ્ટ લર્ન હાઉ ટુ કોન્સન્ટ્રેટ માય માઇન્ડ એન્ડ દેન કલેક્ટ ફેક્ટ્સ એટ માય વિલ જો મને ફરીથી અભ્યાસમાં પરોવવામાં આવે ફરીથી મારો અભ્યાસ શરૂ કરવામાં આવે અને જો મને કહેવામાં આવે કે તમારે કેવી રીતે અભ્યાસ શરૂ કરવો છે તો સ્વામી વિવેકાનંદ પોતે કહે છે કે હું સૌથી પહેલા ભણવાનું છોડી દઉં
बीजू कई नहीं भणु, सौथी पहला मारा मन ने एकाग्र करवानी ट्रेनिंग हूँ पोताने आपीश। एक वार जारे मन की एकाग्रता मने मळी गई त्यार पछी तो जे बाहर बाह्य जे इन्फॉर्मेशन्स बाह्य जे माहिती ए माहिती मेळवामां बहु ओछो समय लागशे। आ कोण कहे छे? स्वामी विवेकानंद, के जेवो इन्साइक्लोपीडिया ब्रिटानिकाना 10 मोटा मोटा खंड 10 दिवसमां वाची लिए एटली मने एकाग्रता हती, पण तेम छतां एम कहता था कि मारी एकाग्रता ओछी छे अने हजी जो मारे फरीथी भणावानुं आवे तो हुं आवी रीते न भणुं, हुं सौथी पहेला एकाग्रतानो अभ्यास प्रारंभ करूं। तो आ मननी ट्रेनिंग, मनने एज्युकेशन देवानी वात, एकाग्रतानो अभ्यास, आ बधुं आपणी शैक्षणिक प्रणालीमां आजे नथी अने एने ज कारणे आजे जे આપણા સમાજમાં વિદ્યાર્થી અવસ્થાથી જ આપણામાં આ ટ્રેનિંગ નથી આવી, મનની કેળવણીની ટ્રેનિંગ નથી આવી, મનની કેળવણી નથી આવી, એકાગ્રતાનો અભ્યાસ નથી આવ્યો, અને એની સાથે સાથે જે મનની બીજી જાતિ કેળવણી વાત છે એ પણ નથી આવી, અને એને કારણે શું થાય છે? એને કારણે બસ જે સ્વામી વિવેકાના સમયમાં હતું એનાથી પણ વધુ ખરાબ અવસ્થા। સ્વામી વિવેકાનંદ શું કહે છે કે અત્યારની ટ્રેનિંગ અત્યારે એજ્યુકેશન શું છે? બસ બુક લર્નિંગ, એસિમ્યુલેશન ઓફ ઇન્ફોર્મેશન, અને જો માહિતીનો ઢગલો એ જ જો જ્ઞાન હોય તો પછી આ હું તો લાઇબ્રેરીનો વધારે પ્રણામ કરું, લાઇબ્રેરીમાં કેટલી બધી માહિતીનો ઢગલો છે, માહિતી, અને આજકાલ તો કોમ્પ્યુટર થઈ ગયા છે, એમાં કેટલી બધી ઇન્ફોર્મેશન, કેટલી ડાટા તમે એકસાથે કલેક્શન કરી શકો, તો મનુષ્યમાં અને કોમ્પ્યુટરમાં શું અંતર રહી ગયું? પણ આ જે આપણે અંદરનું મન છે, આપણી અંદર બુદ્ધિ છે, એને જે કેળવવાની છે, એકાગ્રતાની શક્તિ કેળવવાની છે, એ જાતની કોઈ ટ્રેનિંગ, એ કેળવણી આપણી કેળવણીનામાં અત્યારના શિક્ષણ જગતમાં નથી, અને એને જ કારણે યુવા સમાજ પણ એ દુઃખી થાય છે, સમાજ પૂરો પણ દુઃખી થાય છે। આજે જ મને કોઈ બે જોક્સ સંભળાવી રહ્યા હતા કે કેવી જાતની શિક્ષણ, કે પહેલાં તો હતું માહિતી, હવે તો માહિતી જ્ઞાન માટેનું અર્જન એ તો ગયું, માહિતી માટેનું અર્જન એ પણ ગયું, હવે શું એકમાત્ર લક્ષ્ય? જેમ અર્જુનને પક્ષીની આંખ દેખાતી હતી, હવે શું બધાએ દેખાય છે? પરીક્ષા, એ પણ પરીક્ષા પણ નહીં, અમારે જોઈએ છે જીવનનો ઉદ્દેશ્ય છે પૈસા કમાવા। પહેલું તો ઇક્વેશન અમે બધા પોતાની મેળે ઇક્વેશન પોતાના મનમાં રાખી લઈએ છીએ। ફર્સ્ટ ઇક્વેશન, પહેલું ઇક્વેશન શું કે એચ ઇઝ ડાયરેક્ટલી પ્રપોર્શનલ ટુ એમ, વેર એચ ઇઝ ઇક્વલ ટુ હેપીનેસ, એમ ઇઝ ઇક્વલ ટુ મની। જેટલા પૈસા પાસે હશે એટલું આપણને સુખ મળશે, આ પહેલા મનમાં આપણે માની લીધું। અચ્છા, હવે પૈસા મેળવવા માટે સારી નોકરી જોઈએ, સારી નોકરી મેળવવા માટે સારી ડિગ્રી જોઈએ, એટલા માટે આપણું એકમાત્ર જીવન ઉદ્દેશ સારામાં સારી ડિગ્રી, સારામાં સારી ડિગ્રી એટલે ડોક્ટર ને એન્જિનિયર છે તો ડોક્ટર ને એન્જિનિયર માટે ટ્રાય કરવાની, ફર્સ્ટ એમાં ફેલ થાય તો પછી નેક્સ્ટ, અને તો ડોક્ટર ને એન્જિનિયર, આ આપણો જીવનનો ઉદ્દેશ। એ ડિગ્રી જો વેચાતી મળતી હોય જેમ કે બિહારમાં યુપીમાં મળે છે તો બહુ સારું, તો પછી રૂપિયા દઈને ડિગ્રી લઈ લો ડાયરેક્ટ, અને ડિગ્રી વગર પણ જો નોકરી મળી જતી હોય તો ડિગ્રીની પરવા ન કરો, કારણ કે આપણને પૈસો જોઈએ છે, તો પૈસા માટે નોકરી જોઈએ છે, નોકરી માટે તેને ડિગ્રી જોઈએ છે, જો ડિગ્રી વગર નોકરી મળતી હોય તો ડિગ્રીની જરૂર નથી, પણ નોકરી માટે ડિગ્રીની જરૂર છે, ઠીક છે તો ડિગ્રી પરચેસ કરી લ્યો। ડિગ્રી વેચાતી મળે છે? નથી મળતી, ક્યાંક ક્યાંક મળે છે તો જ્યાંથી વેચાતી મળે છે મળી લે, પણ અહીંયા ગુજરાતમાં નથી મળતી, તો પછી તો ભણવું પડે, પરીક્ષામાં પાસ થવું પડે। અચ્છા ઠીક છે, તો પરીક્ષા આપી દો, કાં તમે આપી દો, કાં કોઈકને બેસાડી દો, તમે ના આવડતું હોય તો બીજા કોઈને બેસાડી દો, ગમે તેમ કરીને તમારે ડિગ્રી મેળવવા માટે થઈને નંબર મેળવવા છે તો કોઈ બીજાને બેસાડી દો, કોઈ બીજો બેસાડ તૈયાર ના હોય તો તમે ચીટ લઈ જાઓ, પરીક્ષકની સાથે તમે બધું સાઠગાંઠ કરી લ્યો કે તમને બધું એલાવ કરે, નોટ્સ બનાવે, નોટ્સ પણ બીજા કોઈ બનાવે, અને બની શકે તો એ ન હોય તો એનાથી નીચું, જો એ પણ ન બની શકે તો થોડુંક વાંચવું પડે, શું થાય બધું કંઈ નથી બનતું, ડિગ્રી પણ વેચાતી નથી મળી રહી, એટલા બધા પૈસા નથી કે કોઈ આપણી જગ્યાએ બેસી જાય, અને પરીક્ષક પણ અત્યારે આ વખતનો કંઈક એવો આવ્યો છે કે ના એ તો એલાઉટ ચીટ તો નહીં કરે, તો એના માટે થઈને થોડું જે ભણવું પડે એ ભણવાનું, પણ એટલું ભણવાનું, પાંચ પ્રશ્ન જો આપણને મળી જાય, જે પાંચ પ્રશ્ન પરીક્ષામાં આવવાના, તો એ જ પાંચ પ્રશ્ન જ આપણે તૈયાર કરવાના, કારણ કે ઉદ્દેશ્ય છે એચ ઇઝ ઇક્વલ ટુ એમ ઇઝ ઇક્વલ ટુ ડિગ્રી ઇઝ ઇક્વલ ટુ પરીક્ષા, બસ પરીક્ષાનું રિઝલ્ટ, આ આપણા મનની આ સ્થિતિ, અને એટલા જ માટે જ્ઞાન અર્જન અલગ, મનની ટ્રેનિંગ કાંઈ કરતાં કાંઈ આપણે મનની કેળવણી કોઈ જરૂર નથી, શિક્ષણ એ તો મનની કેળવણી માટે નથી, શિક્ષણમાં આપણે જઈએ છીએ ફક્ત એટલા માટે, કારણ કે મિનિમમ અટેન્ડન્સ હોવી જોઈએ એટલા માટે જઈએ છીએ,
અને એનાથી આપણને જો ડિગ્રી મળી જાય તો એનાથી આપણને નોકરી મળે, નોકરી મળવાથી આપણે પૈસો મળશે, પૈસો મળવાથી આપણે સુખી થઈશું. આ જાતનું ઇક્વેશન. એને કારણે શું થાય છે, એમએસસી ગોલ્ડ મેડલિસ્ટ બેન થઈ ગયા, પછી એક નાનકડી જીવનમાં ઘટના આવી, આત્મહત્યા. કારણ કે મનની તો કેળવણી મળી નથી. એમએસસી ગોલ્ડ મેડલિસ્ટ આ તરફ બધાએ રાત આખી બેસી બેસીને પેપર વાંચ્યા, પ્રશ્નો તૈયાર કર્યા, જે પ્રશ્નો આવવાના છે એ પણ જોઈ લીધું, એમએસસી ગોલ્ડ મેડલિસ્ટ થઈ ગયા. પણ જીવનમાં એક નાનકડી કોઈ વિપત્તિ આવી, બસ એનો સામનો કરવાની હિંમત નથી, આત્મહત્યા. આવતા કેટલા બધા કિસ્સા જોવા મળે છે. એનું કારણ છે કે શિક્ષણમાં આજે અસલ કેળવણી, મનની કેળવણી, એની કોઈ ચર્ચા નથી. જે સ્વામી વિવેકાનંદે કહ્યું સ ફર્સ્ટ પ્રિફરન્સ, સૌથી પહેલી પ્રાથમિકતા આપવી જોઈએ શિક્ષણમાં કે મનની કેળવણીની, એવી જાતની કોઈ શિક્ષણ નથી. આજે બે જોક સાંભળી રહ્યો હતો કે એક ગણિતનો વિદ્યાર્થી ગોલ્ડ મેડલિસ્ટ, એ એક ગોવાળની સાથે વાત થઈ રહ્યો હતો. એ કે ભાઈ તું શું કરે છે? ભાઈ હું ગણિતનો વિદ્યાર્થી છું. તો ભાઈ આટલું જરા ગણી દેને, કેટલી ગાય છે? મને તો ગણતા વાર લાગશે, તું જરા ગણી દેને કેટલી ગાય છે. ઘણી વાર પછી એણે કીધું 100 ગાય. કે આટલી વાર માં તો મેં 4 વાર ગણી લીધું, હું તો કઈ ગણિતનો વિદ્યાર્થી નથી. કે તને આટલી બધી વાર લાગી? તો કે કેવી રીતે ગણ્યા? તો કે જો અમારે ત્યાં અમને દાખલામાં શીખવવામાં આવે છે કે દાખલામાં હોય કે જેટલા પગ હોય અને ગાયના 4 પગ હોય છે એને 4 ભાગી દેવાના. તો હું પગ ગણતો હતો, પેલા પગ ગણ્યા કેટલા પગ છે, એના પછી 4 ભાગી દીધા, એના પછી એની ગાય. તો ભાઈ સીધો સીધું ગાય જ ગણી લે ને મેં જેમ ગણ્યું. કે ના, એ તો અમારા ગણિતમાં નથી આવતું એવું, એમાં તો ભાગાકાર કરવો પડે. એટલે પ્રેક્ટિકલ નોલેજ, વ્યવહારિક જ્ઞાન કાંઈ નહીં. એગ્રીકલ્ચર ગ્રેજ્યુએટ જાય છે અને પોતે વિશેષજ્ઞ બનીને ખેડૂતને આપે છે ટ્રેનિંગ આપવા માટે, આવી રીતે કરવું, આવી રીતે ખેતર નાખવું, આટલો ડોઝ આપવાનો, આવી ઇન્સેક્ટિસાઇડ રાખવાની, આટલું કરશે તો આટલું ક્રોપ થશે, આમ થશે તો કેટલો પાક થશે એ તો મને કયો. તો કે આવું જો આમ કરીશ તો કે 150 મણ પાક થશે. 150 મણ નો થાય, 150 મણ ન થાય. અચ્છા, તો મને ફરીથી કેલ્ક્યુલેશન કરાવે. 120 તો થશે જ. ના ના ના, 120 ન થાય. અચ્છા, તો કે જો ખેતર નહીં ને ખાતર નહીં નાખતો હોય તારે 90 તો થશે જ. ધીરે ધીરે કરતા કે નો થાય. તો કે 20 મણ બાજરો તો થશે જ થશે, હું કહી દઉં છું. તું ગમે તે કાંઈ નહીં કરને તો 20 મણ બાજરો તો તારો થશે જ આટલા ખાતરમાં. નો થાય એ ન થાય. તો કે ના, શું કરો નો થાય? મારું શાસ્ત્ર ખોટું? તો કે આ તારું શાસ્ત્ર ખોટું. જુવારનો મેં બીજ વાવ્યા છે, બાજરો ન થાય. આ બાજરો નથી, આ જુવાર છે, બાજરો ન થાય. આમાં એ જેને ખબર નથી જુવાર છે કે બાજરો, કેની ખેતર છે એ જ ખબર નથી, બોલે જાય છે. પ્રેક્ટિકલ નોલેજ કાંઈ નથી, વ્યવહારિક નોલેજ નથી, બધું થ્યોરિટિકલ. આવી જ રીતે આપણા દૈનંદિન જીવન માટે પણ આ એકાગ્રતા, એકાગ્રતા તો દરેક જગ્યાએ ક્ષેત્રમાં જરૂર પડે છે. એ ભણવામાં તો જરૂર પડશે જ, એના પછી પણ જીવનના દરેક ક્ષેત્રમાં એકાગ્રતાની જરૂર પડે. અને આપણે જ્યારે આધ્યાત્મિક સાધકોની વાત આવે છે ત્યારે તો આ મનની એકાગ્રતા એક મોટી સમસ્યા હોય છે. જે લોકો સાધના કરવા બેસે છે, ધ્યાન કરવા બેઠા, મને એકાગ્ર થતું નથી, ચંચળ છે, મન ચારે તરફ જાય છે, વિદ્યાર્થી ભણવા બેસે છે, આ એક જ સમસ્યા, મન ચારે તરફ ભટકે છે. હવે આ મન જે ભટકે છે એને કેવી રીતે પોતાના વિષયમાં લગાડવું, આ જ બધાની સમસ્યા. મન એકાગ્ર થતું નથી, બધા એક જ સમસ્યાની વાત કરે, મન એકાગ્ર થતું નથી. તો એના માટે બે ઉપાયો. એક તો મન ક્યાં જાય છે, પહેલા વિચાર કરવાનો કે મન ક્યાં જાય છે. કેટલીક વાર આધ્યાત્મિક સાધકો જ્યારે અભ્યાસ પ્રારંભ કરે છે ત્યારે શું થાય છે, જેમ આપણે વાત કરી હતી કે પૂર્વજન્મના સંસ્કારો હોય કે આપણા સબકોન્શિયસ માઇન્ડમાં, અચેતન મનમાં જે વિભિન્ન સંસ્કારો હોય, એ સંસ્કારો, એ જે અશુદ્ધિ, એ બહાર કોન્શિયસ માઇન્ડમાં, ચેતન મનમાં આવી જાય છે. અને એને કારણે આપણે એમ વિચાર કરીએ છીએ કે અરે આ તો આપણે ધ્યાનનો અભ્યાસ પ્રારંભ કર્યો એના કરતાં આપણે તો પહેલા સારા હતા. પણ એવી વાત નથી, આ મનની અશુદ્ધિ બહાર થઈ રહી છે, ક્લિનિંગ પ્રોસેસ સ્ટાર્ટ થઈ રહી છે, શુદ્ધિ અભિયાન ચાલી રહ્યું છે, અને એટલે અંદરનો કચરો બહાર આવી રહ્યો છે. તો આવી રીતે જે વિચારો આપણને નથી ગમતા, એવા વિચારો આવે ત્યારે શું કરવાનું, ત્યારે આપણે એની ચર્ચા કરી હતી. બહુ સુંદર જે ઉદાહરણ આપ્યું હતું
रामकृष्ण मठ मिशन ना दसमा अध्यक्ष श्रीमद स्वामी वीरेश्वरानंद जी महाराज एमने एक बार आ प्रश्न पूछवामां आव्यो। एक युवके प्रश्न पूछ्यो के आवी रीते ध्यान करवा बेसू छू पण मन बहुज खराब छे, खूब खराब विचारो आवे छे, अनिच्छनीय विचारो आवे छे अने आथी मन मारू बहु खराब छे, शुं करवुं? तो एमणे कह्युं के जुओ, मानी लियो तमे मारा ओरडामां आवो अने त्यारे हूँ कोई पुस्तक वाँचतो हूँ अने हूँ तमारा तरफ ध्यान न दऊं तो तमे शुं करशो? थोड़ी वार राह जोशो अने पछी चाल्या जशो, बस एज करवानुं। अने आश्चर्यनी वात, एज दिवसे एवी घटना बनी हती। ए युवक मारा ओरडामां गयो हतो, मारा त्यारे पुस्तक वाँची रह्या हता। થોડી વાર ઉભો રહ્યો પછી એમને લાગ્યું કે ના, મહારાજને આપણે ડિસ્ટર્બ ન કરવા જોઈએ, ઘણી વાર થઈ ગઈ ન જોયું, એટલે પોતે પાછા આવતો રહ્યો। અને એ જ ઉદાહરણ એ દિવસે સાંજને આપે છે કે કદાચ જો તમે મારા ઓરડામાં આવો અને જો હું ન જોઉં તમારા તરફ, તો તમે શું કરશો? બસ એબાઉટ ટર્ન। એવી જ રીતે જ્યારે કોઈ વિચાર આપણા મનમાં આવશે એને જો આપણે મહત્વ આપશું તો હજી આપણા ઉપર હાવી થઈ જશે, પણ જો આપણે એને મહત્વ નહીં આપીએ તો એબાઉટ ટર્ન થઈ જશે, થોડીક વાર રાહ જોશે, એટલે વિચલિત નહીં થવાનું। અનિચ્છે વિચારો જ્યારે મનમાં આવે ત્યારે વિચલિત નહીં થવાનું। આ છે એક પ્રકાર। બીજા પ્રકારના જે વિચારો આવે છે, એવા વિચારો આવે કે આપણે ભણવા બેઠા અથવા આપણે ધ્યાન કરવા બેઠા અને ત્યારે તરત જ આપણા દૈનંદિન વ્યવહારિક કાર્યોના વિચારો આવી જાય છે કે મારે આવતીકાલે આ કરવાનું છે, ત્યારે જ બધા વિચારો વધારે આવે છે કે આ કરવાનું છે, પેલો હિસાબ બાકી રહી ગયો છે, આ બધા વિચારો ધ્યાન વખતે જ આવે છે, આ બધા વિચારો ભણતી વખતે જ આવે છે, તો ત્યારે શું કરવાનું? એના માટેના બે ઉપાયો, પોઝિટિવ નેગેટિવ। એક છે વિધેયાત્મક અને બીજું છે નકારાત્મક। તો નકારાત્મક વિચાર શું છે, નકારાત્મક વલણ શું છે, નકારાત્મક જે મેથડ છે, જે વિધિ છે, એમાં શું કરવાનું? એમાં છે કે સ્ટ્રોંગ વિલ પાવર, પોતાની ઈચ્છા શક્તિને મજબૂત કરવાની અને પોતાના મનને કહેવાનું, જુઓ આ મારો ધ્યાનનો સમય છે, પોતાના મનને કહેવાનું આ મારો ધ્યાનનો સમય છે, મારા ધ્યાનના સમયમાં તમારે વિક્ષેપ નહીં પાડવાનો, તારે વિક્ષેપ નથી પાડવાનો, તારે આના માટે બજારની કોઈ કિંમતની વસ્તુ વિચારવી હોય તેના માટે તને બીજો ટાઈમ આપીશ, પણ ધ્યાન વખતે ગમે તે રીતે હું નહીં ચલાવી લઉં કે તું મને ડિસ્ટર્બ કરીશ। પોતાના મનને શાસન કરવાનું, પોતાના મનને ઉત્પીડન કરવાનું, પોતાના મનને શાસિત કરવાનું, અનુશાસનમાં રાખવાનું, જેમ નાના બાળકને કહે છે બરાબર સોટી વાગશે જો બરાબર તું નહીં કરીશ, એવી રીતે પોતાના મનને કહેવાનું કે ના, આ વખતે જો તો આડોવડો ગયો તો સોટી પડશે। પણ એ ક્યારે બનશે કે જ્યારે એ આડાવડા વિચાર માટે એક ટાઈમ આપેલો હશે। એટલા માટે ઘણા વિદ્યાર્થીને કહું છું કે ઠીક છે, તમારે ભણવા ભણતી વખતે આડાવડા વિચાર આવે છે, તો એનો એકમાત્ર ઉપાય છે, આડાવડા વિચાર તો આવશે, દરેકે દરેક વ્યક્તિને આડાવડા વિચાર આવે જ, વિચારવાની એ મનની આદત જ છે, તો આડાવડા વિચાર કરવા માટેનો એક ટાઈમ નક્કી કરી દો, એક રૂટીન બનાવી લો, દૈનંદિન એક ટાઈમ ટેબલ બનાવી લો, આટલાથી આટલા વાગે ઉઠવાનું, આટલા વાગે જમવાનું, આટલા વાગે સુવાનું, આટલા વાગે ભણવાનું અને આટલા વાગે આડાવડા વિચાર કરવાના, થોડોક ટાઈમ એના માટે આપી દો, તો પછી તમે પોતાના મનને કહી શકશો ભણતી વખતે જ્યાં મન આડોળ્યું કે ભાઈ તમારા માટે તો ટાઈમ આપેલો છે આડાવડો વિચાર કરવા માટે, સાંજના 5 થી 5:30, અત્યારે મને ડિસ્ટર્બ નહીં કરવાનું। એવી જ રીતે ધ્યાન જે લોકો અભ્યાસ કરે છે એ લોકો પણ થોડો ટાઈમ આપી શકે, ભાઈ ઠીક છે બાકી ટાઈમ તમારે જે વિચારો વિચારો, બાકી તમે 24 માંથી તમને 23.5 કલાક તમારે જે વિચારો વિચારો, પણ આ 1/2 કલાક મારો ધ્યાનનો છે, એ વખતે આડાવડો વિચાર નહીં કરવાના। આવી રીતે પોતાના મનને શાસિત કરવાનું, એને અનુશાસનમાં લાવવાનું, જેમ નાના બાળકને ક્યારેક ક્યારેક સોટી દેખાડે છે, ભય પમાડે છે, એ તો ભય દેખાડવાનું કે બરાબર કરવું પડશે, નહીં કેમ કર, બરાબર રહેવું પડશે, અનુશાસન। બીજો છે પોઝિટિવ મેથડ। પોઝિટિવ મેથડ છે પોતાના મનને જેમ નાના બાળકને સમજાવે છે કે જો તું આટલું કરીશ ને સવારના વહેલો ઉઠીશ તો તને દરરોજ ચોકલેટ મળશે, તો આવી રીતે પોતાના મનને મોટિવેટ કરવાનો ઇન્સેન્ટિવ સ્કીમ હોય છે। ફેક્ટરીઝમાં મોટી મોટી કંપનીમાં ઇન્સેન્ટિવ સ્કીમ આપે છે કે તમે 8 કલાક તો કામ કરવાનું જ છે, એમાં આટલું પ્રોડક્શન કરવાનું છે, પણ તમે આનાથી વધુ પ્રોડક્શન કરો તો તમને ઇન્સેન્ટિવ સ્કીમ છે, એમાં તમને થોડાક બોનસ વધારે મળે। એવી રીતે ઇન્સેન્ટિવ સ્કીમ શરૂ કરવાની પોતાના મનને કે જો તો આ બરાબર મન એકાગ્ર રહેશે તો તને આ પ્રકારનું તને ભેટ મળશે, આ પ્રકારનું તને આનંદ મળશે, અને પોતાના મનને કહી શકીએ આપણે કે જો
जो मन एकाग्रता रहेशे, जो एकाग्रता वधारीश तो तने जेम ध्यान जे लोको करे छे के जो तारू मन भगवान में लागशे तो तने सच्चिदानंद नी प्राप्ति थशे, शाश्वत सुख शाश्वत आनंद मळशे। जे लोको भणी रह्या छे के जो तने एकाग्रता प्राप्त थशे तो तने सफलता मळशे, एटला माटे थईने आडावाळा विचार करवानो बंध कर। आवी रीते लालच, एक तरफ लालच आपवानी, बीजी तरफ शासन, पॉजिटिव नेगेटिव, आ मेथड द्वारा धीरे धीरे आपणे मनने एकाग्र, आजे आडावाळा विचारो आवे छे एमांथी आपणे छूटी शकीशुं। अने आपणे जे कह्युं हतुं के मन जेटलू आपणुं नियंत्रणमां हशे एटली आपणने एकाग्रताना अभ्यासमां सरळता रहेशे। अने मन नियंत्रण माटे उपाय छे एक प्रकारनुं टाइम टेबल बनावानुं। मन जेटलू नियमित थशे एटलू मन नियंत्रित थशे। अने मनने जो नियमनमां राखवुं पड़शे, राखवुं होय तो जीवनने नियमित करवुं पड़े। तो टाइम टेबल प्रमाणे जो आपणे वर्ती शकीए, जो कि बहु कठिन छे, बहुज कठिन छे, कारण के बधाय पासे पोतपोतना बहाना होय छे। मन पासे तो घणा बधा बहाना होय, आपणे बधाय पासे बहाना होय कि अमारुं तो कंई नेठो नहीं, नक्की नहीं, क्यारे सूईए, क्यारे उठीए, ऊंघ ज आवती नथी, जे टाइम आपणे करीए ए प्रमाणे ऊंघ ना आवे, जे प्रमाणे टाइम कहीए ए प्रमाणे मन उठता नथी, उठी नथी शकता। पछी अमारुं पोताना पासे कंई नथी, गमे त्यारे गेस्ट आवी जाय, गमे त्यारे विजिटर आवी जाय, अमारा हाथमां तो कंई छे ज नहीं। पण तेम छतां जेटली जेटला वेरिएबल्स छे एने ध्यानमां राखीने आपणे ओछा जे वधारेमां वधारे प्रयत्न करिए आपणा जीवनने नियमित बनावानो, तो जेटलू नियमित जीवन बनशे एटलू मन नियमित बनशे, जेटलू मन नियमित बनशे एटलू मन नियंत्रित बनशे, जेटलू मन नियंत्रित बनशे एटली आ मननी एकाग्रता मेळवामां सरळता रहेशे। अने बीजू आपणे कह्युं हतुं, एक इक्वेशन आप्युं हतुं, सी इज डायरेक्टली प्रपोर्शनल टू पी, वेर सी इज इक्वल टू कॉन्सन्ट्रेशन ऑफ माइंड एंड पी इज इक्वल टू प्यूरिटी ऑफ माइंड। मन जेटलू शुद्ध थशे एटली आ मननी एकाग्रता मेळवामां आपणने सरळता मळशे। तो मन शुद्ध केवी रीते थाय एनी विस्तारनी चर्चा आपणे करी, पण वारंवार आपणे कही रह्या हता के कहेवुं तो सरळ छे पण मन तो शुद्ध थतुं नथी, आડાવડા વિચારો આવે છે, કામ, ક્રોધ, લોભ, મોહ, મત્સર, ઈર્ષ્યા આ બધા આપણામાં ભરેલા પડ્યા છે, એના માટે શું કરવું? તો એના માટે વિભિન્ન ઉપાયોની આપણે ચર્ચા કરી, યમ નિયમની વાત કરી, આજે દૈનંદિન રૂટીનની વાત કરી, અને એના જ પ્રસંગમાં આપણે કહી રહ્યા હતા કે આ ધ્યાનનો અભ્યાસ કરવા જતા, એકાગ્રતાનો અભ્યાસ કરવા જતા આજે મનની અશુદ્ધિ જે આપણને નડતરૂપ બને છે, બાધારૂપ બને છે, અને મનની શુદ્ધિ જે આપણી મનની એકાગ્રતા માટે અત્યંત આવશ્યક છે, એના માટે બે મોટા હથિયારો આપણી પાસે આવે છે, અને એ છે ભગવાનનું નામ અને પ્રાર્થના। મંત્રની શક્તિ દ્વારા મન એકાગ્ર થઈ જાય છે। તો મંત્રનો ડેફિનેશન જ એવી જ રીતે આપી કે મના ત્રાયતે ઇતિ મંત્ર, જે મનને ખેંચીને ઈશ્વરના ચરણોમાં લગાડી દે એનું જ નામ મંત્ર। અને એ મંત્ર વિશે આપણે વિસ્તારની ચર્ચા કરી, કેવી રીતે ઓમકાર પ્રણવ મંત્ર એની વિસ્તારની ચર્ચા કરી, કે શબ્દ બ્રહ્મ સ્ફોટથી જાણે કે આ સૃષ્ટિની ઉત્પત્તિ થઈ, એટલે શબ્દ અને બ્રહ્મ એ બંને વચ્ચેનો સંબંધ, અને સમસ્ત વિશ્વની સૃષ્ટિ જ જાણે શબ્દથી થઈ છે, અને એટલા માટે જ સ્વામી વિવેકાનંદ જે કહ્યું હતું માઇક્રોકોઝમ અને મેક્રોકોઝમ, જે અલ્મોડામાં એક પેલા ઝાડ નીચે એમને એક મોટી અનુભૂતિ થઈ હતી, અને એમણે કહ્યું હતું કે આ જે શરૂઆતમાં વિશ્વના પ્રારંભમાં જ જે શબ્દ બ્રહ્મથી શરૂઆત થઈ, તો શબ્દ બ્રહ્મ દ્વારા આ મન એકાગ્ર થવામાં ઘણી સફળતા મળે છે, ઘણી આપણને મદદ મળે છે। અને એના માટે ઓમકારનો મંત્ર, પ્રણવ મંત્ર એની ઉપાસના, પ્રણવ મંત્રમાં મુંડોકોપનિષદમાં શું કહ્યું, કઠોપનિષદમાં એના માટે શું કહ્યું, અને આ માટે સ્વામી વિવેકાનંદે રાજયોગમાં અને ભક્તિયોગમાં જે વિસ્તારથી ચર્ચા કરી છે કે અ ઉ મ આ ત્રણ વોવેલ્સ દ્વારા આખી જાણે કે એ શબ્દોની વ્યુત્પત્તિને બધું આવી જાય છે, અને એટલા માટે ઓમકારના મંત્રનો જપનો અર્થ, અને પતંજલિ યોગસૂત્રમાં પણ જેની ચર્ચા થઈ છે તત્ તત અર્થ ભાવનમ, આવી રીતે ઓમકારના મંત્રના ઉપર જપ કરવાથી, એના અર્થના ઉપર ધ્યાન કરવાથી મન એકાગ્ર થાય છે, એ બધી ચર્ચા આપણે કરી। અને વિભિન્ન સંપ્રદાયોમાં આ મંત્રના જપની, શબ્દ બ્રહ્મની ઉપાસનાની, શબ્દ બ્રહ્મના મહત્વની કેટલી બધી વાર્તાઓ આવે છે એની પણ આપણે વાર્તાઓ કરી। તો માં શારદા દેવી જેમ કહેતા હતા કે ઈશ્વરનું નામ લેવાથી ઈશ્વરમાં ધ્યાનમાં મન લાગશે, તો નામનો જપ કરવાનો ધ ઇઝીએસ્ટ એન્ડ ધ બેસ્ટ વે ઓફ સોલ્વિંગ પ્રોબ્લેમ્સ ઓફ લાઈફ ઇઝ ટુ ટેક ધ નેમ ઓફ ધ લોર્ડ ઓફ શ્રી રામકૃષ્ણ ઇન સાયલેન્સ। જીવનની સમસ્ત સમસ્યાઓનો
समाधान माटे सरल में सरल उपाय छे ईश्वर नु नाम लेवू। अने स्वामी ब्रह्मानंद जी जे कह्यु हतु, लेट द व्हील ऑफ द नेम ऑफ गॉड गो राउंड एंड राउंड एमिड्स्ट ऑल द एक्टिविटीज ऑफ लाइफ। जीवननी दरेक दिनचर्या में आज भगवान नामना मंत्रनो जे यंत्र छे, आ यंत्र जेम चक्को चाले एम हमें आखो, लेट द व्हील ऑफ द नेम ऑफ गॉड गो राउंड एंड राउंड एमिड्स ऑल द एक्टिविटीज ऑफ लाइफ। एनाथी हृदयनी बधी जे कलुषितता छे ए धीरे धीरे दूर थई जशे। त्यां सुधी ब्रह्मानंद जी महाराज कहे छे કે ઈશ્વરનું નામ કેવું છે, જેમ રૂની ગાસડી હોય અને નાનકડું તણકડું પડે આગનું ભસ્મીભૂત થઈ જાય છે, એવી રીતે ઈશ્વરનું નામ લેવાથી મોટા મોટા પાપો મોટા મોટા ખરાબ કાર્યો એ બધા ભસ્મીભૂત થઈ જાય છે। એ ભગવાનની નામની મહિમાની ઘણી બધી વાતો શાસ્ત્રોમાં આવી, આપણા જે મહાપુરુષોએ બધી વાત કરી। હવે એના માટે પ્રેક્ટિકલી શું કરવું? માન લો આપણે મંત્રનો જપ કરવા બેઠા, ગમે તે મંત્ર લઈ લો, ગાયત્રી મંત્ર છે, જે લોકો બ્રાહ્મણ પરિવારમાં આવે છે મંત્રમાં, જેને જે મંત્રમાં શ્રદ્ધા છે મંત્રનો જાપ કરે, અને પ્રત્યેક ઈષ્ટ દેવતાનો એક એક પોતપોતાનો મંત્ર હોય છે। તો મંત્રનો એ અર્થ શું છે? મંત્રના અર્થનો પણ જપ કરવો જોઈએ, જપ કરતી વખતે મંત્રના અર્થનું પણ ચિંતન કરવું જોઈએ એમ કહેવામાં છે। મંત્રના અર્થનું ચિંતન એટલે શું? મંત્રના અર્થનું ચિંતન એ જ કે મંત્રનો અર્થ છે એ ઈષ્ટ દેવતાનું એ નામ છે। તો જેમ એક ટોળામાં ઘણા બધા વ્યક્તિ હોય, ઘણા બધા માણસો હોય, એક માણસનું નામ પોકારવામાં આવે તો તરત જ એક જવાબ આપે છે, એવી રીતે દરેક ઈષ્ટ દેવતાનું પોતાનું નામ છે, એ જ એને જાણે કે બોલાવવામાં આવે છે। તો એ ઈષ્ટના મંત્રના અર્થનો ધ્યાન કરવું એટલે કે એ ઈષ્ટ દેવતાના સ્વરૂપનું અથવા એના રૂપનું અથવા એના ગુણનું પણ સાથે સાથે ધ્યાન કરવું। બંને જ્યારે એક સાથે થાય છે ત્યારે એનો વિશેષ લાભ મળે છે। સ્વામી બ્રહ્માનંદજી મહારાજ કહે છે કે ફક્ત ધ્યાન કરવું એ પણ સારું, ફક્ત જપ કરો એ પણ સારું, પણ સફળતા મેળવવા માટે જો જપ અને ધ્યાન બંને સાથે કરવામાં આવે તો સફળતા ઘણા લોકોને વધુ જલ્દી મળે છે। તો કારણ કે મંત્રનો જપ કરવાથી જ જેનો મંત્ર ઉચ્ચારવામાં આવી રહ્યો છે એ ઈષ્ટ દેવતાનું નામ અને રૂપ સામે આવે છે, અને જે ઈષ્ટ દેવતાના નામ અને રૂપ આપણે સામે આવે છે એની સાથે શબ્દ બ્રહ્મ સંકળાયેલો છે એટલે એનું નામ સામે આવે છે, એટલે બંને એકબીજાથી સંકળાયેલા હોવાથી મંત્રનો જાપ અને મંત્ર અને ધ્યાન, ઈષ્ટ દેવતાનું ધ્યાન, આ બંને જ્યારે એક સાથે કરવામાં આવે છે ત્યારે સફળતા વધુ જલ્દી પાય છે। તો માની લ્યો કોઈએ શરૂ કર્યો, પ્રારંભ કર્યો કે મારે હવે મંત્રનો જાપ કરવો છે, ગમે તે મંત્ર લીધો, આ મારા ઈષ્ટ દેવતા છે, ગાયત્રીનો જપ કરવો છે, શિવજીનો મંત્રનો જપ કરવો છે, દુર્ગાનો જપ કરવો છે, રામનો મંત્રનો જપ કરવો છે, તો સવારના પોરમાં ઉઠીને પોતાના મનને એકાગ્ર કરવા માટે, પવિત્ર કરવા માટે, શુદ્ધ કરવા માટે, આ અભ્યાસ માટે સવારના બ્રાહ્મમુહૂર્ત, જેમ આપણે પહેલા પણ કહ્યું હતું, બ્રાહ્મમુહૂર્ત એ સારામાં સારો સમય છે, પણ જો કોઈ ન કરી શકે તો જ્યારે પણ ઉઠે, પણ ઉઠીને બીજા કોઈ પણ જાતના તરંગો, બીજા કોઈ પણ જાતના વિચારો આપણા મનમાં પ્રવેશે એની પહેલા જ્યારે સ્લેટ ક્લીન હોય ત્યારે જ, આ મનરૂપી સ્લેટ જ્યારે ક્લીન હોય ત્યારે જ એના ઉપર જો ઈશ્વરનું નામ લખવામાં આવે તો એનાથી વધુ ફાયદો થાય છે। એવી જ રીતે રાતના સૂતા પહેલા જો ઈશ્વરનું નામ લેવામાં આવે, મંત્રનો જપ કરવામાં આવે, તો સબકોન્શિયસ માઇન્ડ જે આપણા ઊંઘીએ છીએ જ્યારે, ત્યારે આપણું અચેતન મન કાર્ય કરતું હોય છે, ચેતન મન તો સૂઈ જાય છે પણ અચેતન મન કાર્ય કરતું હોય છે, તો અચેતન મન દ્વારા આ મંત્રનો જપ થતો હોય તો એનાથી ઘણી બધી શક્તિઓ ખીલે છે એ અચેતન મન દ્વારા। એટલા માટે આખો દિવસ જપ કરવાની વાત કરવામાં આવી, ગીતામાં પણ એ જ વાત કરવામાં આવી, તસ્માત સર્વેશુ કાલેશુ મામ અનુસ્મર યુદ્ધચ, અર્જુનને શિક્ષા આપી, શું આપી? તસ્માત સર્વેશુ કાલેશુ, હે અર્જુન આ માણસ ક્યારે મળશે કાંઈ કહેવાય નહીં, કોણ ક્યારે મળશે કાંઈ કહેવાય નહીં, મૃત્યુ ગમે તે ક્ષણે આવી શકે છે, ગમે તે ક્ષણે તમને અભિભૂત કરી શકે છે। અને એટલું વાત યાદ રાખજો, મરતી વખતે તમે જે વિચાર કરશો એ જ પ્રમાણે તમને મરતા પછીનો જન્મ તમને મળશે। અને એના માટે ભરત રાજાની વાત આવે છે કે રાજા ભરત એ હીરા એક હરણને ખૂબ પ્રેમ કરતા હતા, અને મરતી વખતે હરણનું ચિંતન કરતા હતા એટલે એમને હરણ બનીને જન્મવું પડ્યું, કારણ કે હરણનું ચિંતન કરતા હતા, જેવું ચિંતન થશે મરતી વખતે એવી જ જાતનો જન્મ મળશે।
પણ એટલી વાત પણ યાદ રાખવાની કે આપણે કહીએ છીએ અચ્છા બુદ્ધિમાન છીએ અમે તો બહુ, કાંઈ વાંધો નહીં અખી આપણે જિંદગીમાં જે કરવું એ કરો ને, બસ મરતી વખતે આપણે બસ ભગવાન નામ લઈ લેશું આપણે મુક્તિ મળી જશે, ભગવાનમાં મળી જશે. પણ આ કેવું સરળ છે, પણ કોમ્પિટિટર આપણે એવું છે કે સમ ટોટલ, જેમ બિલિયર્ડ રમતા હોય તો બિલિયર્ડ બોલમાં જે સૌથી છેલ્લે કઈ જગ્યાએ જાય, જે આટલા બધા સ્ટ્રોક્સ માર્યા હોય, જેટલા સ્ટ્રોક માર્યા હોય એનું રિઝલ્ટન્ટ ફોર્સ અને રિઝલ્ટન્ટ ડાયરેક્શન એ પ્રમાણે જાય છે બોલ. એવી જ રીતે આપણા મનમાં આખી જિંદગીમાં આપણે જેવા કર્મો કર્યા હોય અને જેવા વિચારો કર્યા હોય એનું રિઝલ્ટન્ટ ડાયરેક્શન અને ફોર્સ એ પ્રમાણે મૃત્યુ સમયે એવું ચિંતન થાય છે. આપણે ગમે એટલું ચિંતન કરીએ ને એ છેવટે એ જ ચિંતન આવશે જે રામકૃષ્ણ દેવ કહેતા હતા ને કે બસ એ માણસ મરી રહ્યો છે ત્યારે પણ એ કહી રહ્યો છે અરે અરે જોતો જોતો લાલટેન તેલ બળી જાય છે, એની વાટ ઓછી કરો, વાટ ઓછી કરો, વાટ ઓછી કરો, કરતા કરતા મરી ગયા. વિચાર તો કરી રહ્યો હતો કે મરતી વખતે ભગવાન આખો દિવસ અને રાત આપણે સંપત્તિની ચિંતા કરશું અને મરતી વખતે ભગવાનનું નામ લઈ લેશું, પણ નથી થતું. દિવસ અને રાત સંપત્તિની ચિંતા કરી હશે તો મરતી વખતે એ જ દેખાશે, અરે લાલટેનમાં વધારે બળી રહ્યું છે, લાલ તેલ બળ્યું વધારે બળી રહ્યું છે, એની વાટ જરા ઓછી કરો, અને એમ કરતા કરતા જીવ નીકળી જશે. તો આ તો સ્વાભાવિક છે. એટલા માટે શ્રી કૃષ્ણ ભગવાન શું કહે છે, તસ્માત સર્વેશુ કાલેશુ મામ અનુસ્મર યુદ્ધ છે. એટલે હંમેશા મારા નામનો ભગવાન મારું નામ લે, ભગવાનનું નામ લે, પણ સાથે સાથે યુદ્ધ પણ કર, બંને કરવું પડશે. યુદ્ધ કરતા કરતા ભગવાનનું નામ લેવું પડશે અને ભગવાનનું નામ લેતા લેતા યુદ્ધ કરવું પડશે. અને આના વિશેની આપણી વિસ્તારની ચર્ચા પછી કરવાના છીએ. યુદ્ધ કરવું એટલે કે આપણું સ્વધર્મનું પાલન કરવું. આપણા આપણે બધા યુદ્ધ ક્ષેત્રમાં છીએ, બધાએ, કોઈ ભણવાના ક્ષેત્રમાં છે, કોઈ ભણાવવાના ક્ષેત્રમાં છે, કોઈ ઓફિસના કામમાં છે, કોઈ રસોઈના કામમાં છે. આ બધું કાર્ય કરતા કરતા આપણે ધ્યાન અને એકાગ્રતા કેવી રીતે મેળવી શકીએ, કાર્ય અને ઉપાસના આ બંને વચ્ચેનો શું સંબંધ છે, બંને વચ્ચે કેવી રીતે સામંજસ્ય થઈ શકે એની વિસ્તારની ચર્ચા આપણે કરવાના છીએ. જેમ અત્યારે આપણે જપ અને પ્રાર્થના સાથે ધ્યાનનો જે સંબંધ છે એની ચર્ચા આપણે કરી રહ્યા છીએ, એના પછી આપણે વર્ક એન્ડ વર્શિપ, ઉપાસના અને કાર્ય એના વિશેની ચર્ચા આપણે કરવાની છે. પણ અત્યારે પૂરતું એટલું જ કે જે શ્રી કૃષ્ણ ભગવાને આપ્યો કે મામ અનુસ્મર યુદ્ધ છે, યુદ્ધ કરતા કરતા મારું સ્મરણ કરતા કરતા યુદ્ધ કર. તો એટલે 24 કલાક તો આપણે ભગવાન નામ લેવાનું છે એવી જાતનું આપો, પણ સવારના ઉઠીને એકવાર અને રાતના સૂતી વખતે આ બે તો અવશ્ય લેવું જોઈએ. જ્યારે ક્લીન સ્લેટ હોય ત્યારે અને રાતના જ્યારે આપણે અચેતન મન માટે તૈયાર, અચેતન મન આપણું તૈયાર થઈ રહ્યું છે ત્યારે, તો એના માટે માની લ્યો આપણે કોઈ પણ એક મંત્ર લઈ લીધો, તો ભગવાનના નામનો ગમે તે મંત્ર, જેને જે નામમાં શ્રદ્ધા હોય, પણ શ્રદ્ધા રાખવી પડશે. તમને જે નામમાં શ્રદ્ધા હોય એટલું યાદ રાખવાનું કે આ નામની શ્રદ્ધાની તો કેટલી બધી વાતો આવી, આપણે આની પહેલા પણ ઘણી ચર્ચા કરી. શ્રીમદ ભાગવતમાં તો અજામિલની વાર્તા આપી, અજામિલ એ ખૂબ જ સંસારમાં આસક્ત માણસ, એને એક પુત્ર હતો, પુત્રનું નામ નારાયણ. એ નારાયણમાં પોતાના પુત્રમાં ખૂબ જ આસક્ત, મરતી વખતે નારાયણ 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 કીધું એટલે હરિના બધાએ જે દૂતો એના જીવને લેવા માટે આવ્યા, આ તરફ યમના દૂતો લેવા આવ્યા. અરે કે આના કર્મ તો એવા છે, અમારે તો મોટા ચોપડા ચોપડા બધા મોટા મોટા ભરાઈ ગયા છે આના માટે તો કાળા કર્મના, એટલે અમારે તેને યમલોકમાં લઈ જવાના છે. કે ના, અમને ઓર્ડર થયો છે અને નારાયણ નામ લીધું છે એટલે એને તો હવે વૈકુંઠ લોકમાં જ લઈ જવા પડે. તો આવી રીતની વાર્તા આપે છે કે નારાયણ નામમાં એવી બધી શક્તિ છે કે અજાણતા પણ લેવાઈ ગયો. એ તો લેતો હતો પોતાના પુત્ર નામનું, એને નારાયણ એટલે હરિ સ્મરણ નહોતું થતું, પણ અજાણતા પણ જો હરિનું નામ લેવાઈ જાય, નારાયણનું નામ લેવાઈ જાય તો કેવી રીતે ઉપયોગી થાય છે એની બધી વાર્તા, કેટલી બધી વાર્તા, કેવી બધી આપણે આપણા શાસ્ત્રમાં છે, બીજા ધર્મોમાં પણ છે. અને બીજી એક વાર્તા આવે છે કે જેમ પેલા કહ્યું કે રામ નામ એ રામ કરતા પણ વધારે મહત્વનું, એવી રીતે કૃષ્ણ નામ એ કૃષ્ણ કરતા વધારે મહત્વનું. તો એકવાર સત્યભામાને એવી ઈચ્છા થઈ કે હું દાન કરું, તો દાન કરું તો કૃષ્ણ ભગવાનને હું ત્રાજવામાં તોડીશ અને બીજા પલડામાં હું સોનું રાખીશ, એટલું સોનું હું દાન કરીશ. આ એવો સંકલ્પ કર્યો. હવે ત્રાજવામાં એક તરફ તો કૃષ્ણ ભગવાનને રાખ્યા, બીજી તરફ સોનું, જેટલું સોનું હતું બધું નાખ્યું પણ ત્રાજવું નમતું નથી. હવે તો સત્યભામા ગભરાઈ ગયા, હવે સોનું છે જ નહીં, ક્યાંથી કાઢવું, બધું સોનું નાખી દીધું પણ ત્રાજવું એમને એમ, કૃષ્ણ ભગવાન આટલા ભારી એ તો સમજમાં, તેમને ત્યારે એમને નહોતી, એમને ખબર નહોતી કે કૃષ્ણ ભગવાન આટલા ભારી છે,
આટલો ભાર હશે ત્યારે કલ્પના નહીં. હવે શું થાય? ત્યારે રૂકમણીને વાત કરી. રૂકમણી કે ખમ હું આવું છું, તમારી સમસ્યાનું હું સમાધાન કરી દઉં છું. અને તરત જ શું કર્યું? રૂકમણીએ એક તુલસીનું પાંદડું લીધું અને એમાં કૃષ્ણનું નામ લખ્યું અને બીજા પલ્લામાં લખ્યું. જ્યાં પાંદડું લખ્યું તળાજું નમી ગયું. એ વાર્તા બતાવવા માટે, એ બતાવવા માટે કે ઈશ્વરનું નામ ઈશ્વર કરતાં પણ વધારે ગુણગ્રાહી છે, ઈશ્વર કરતાં પણ વધારે ભારી છે, ઈશ્વર કરતાં પણ વધારે મહત્વનું છે. આવીની કેટલી બધી વાર્તા. ડાકુ હતો, રસ્તા પરનો, હાઈવે પરનો ડાકુ, મુખ્ય રસ્તા પરનો, ધોરીમાર્ગ પરનો ડાકુ, અને ખૂંખાર, કોઈને છોડે નહીં. અને નારદ મુનિને એકવાર પકડી લીધા. નારદ મુનિ કે હું તને મારું, પણ ભાઈ મારી પાસે કાંઈ છે જ નહીં, કે મારો ધંધો છે મારવાનો, જે હોય કાઢ, પણ કાંઈ નથી મારી પાસે. તો આજે ફેરો મારો ફોગટ ગયો. તો કે તું મને તારી બધી કહાણી કે, હું તારું કાંઈ ને કાંઈ તો હું તને મદદ કરીશ. મારી પાસે છે નહીં કાંઈ, પણ મારી પાસે જ્ઞાન છે. તું બતાવ મારે તારે હું કેવી રીતે તને મદદ કરી શકું. તું તારી વિતક કથા કે, તારું શું છે શું નહીં, તું શું કરે છે, તારી સ્ટોરી બતાવ. કે જો હું તો ડાકુ છું અને આવી રીતે જે આવે બધાને લૂંટું, મારી નાખું, લૂંટું અને લૂંટીને મોજ મજા કરું છું, આ મારો ધંધો છે. કોઈ દિવસ વિચાર કર્યો છે કે આવી રીતે લૂંટે છે એનાથી જે તને પાપ થાય છે, એ પાપને કારણે તને કેટલું દુઃખ સહન કરવું પડશે, એની કોઈ ચર્ચા ચિંતા કરી છે કે? એ મને તો મેં નથી સાંભળ્યું કે પાપથી કંઈ દુઃખ થાય. તો કે હા, જેટલા પાપ કર્મ તમે કરો, ખરાબ કર્મ કરો, તો કર્મનો સિદ્ધાંત એવો છે કે તમે પાપ કરશો કે ખરાબ કામ કરશો તો એનું ફળ તમને દુઃખ રૂપે મળશે, કોઈ ને કોઈ જાતનું તને દુઃખ પડશે. હવે તું એક વિચાર કરી લે કે જો આટલું બધું તું દુઃખ ભેગું કરી રહ્યો છે તારા ભવિષ્ય માટે, અત્યારે પૈસા જે તું કરે છે તે કમાય છે કોના માટે? હા, મારા બૈરી છોકરા માટે. બૈરી છોકરા માટે તેને આટલું બધું પાપ કરે છે, પણ એ લોકો કંઈ તારા પાપમાં સહભાગી થવાના છે? પાપમાંથી તને જે દુઃખ મળશે એ દુઃખ માટે એ સહભાગી થશે? એ તો પેલા પૂછ્યો, મને અહીં બાંધી દે, હું અહીંયા જ છું. તું પેલા ઘરે જઈને પૂછી આવ કે તે તું આટલું બધું જે એકઠું કરે છે ધન દોલત, એ તો તે વિતરણ કરી દીધું, એમાં તો એ લોકો ભાગી બહેના પાર્ટનરશિપ કરી લીધી, પણ આની સાથે જે છે તો પાપ, તું ભરણ પાપ જે કમાય છે એ પાપમાં એ લોકો ભાગી બનવાના છે કે એમાં પાર્ટનરશિપ કરશે કે નહીં? પૂછ્યા, હું અહીંયા જ છું, મને બાંધી દે. જાળમાં બાંધી દીધો. પૂછવા ગયો કે ભાઈ તમને લોકોને ખબર છે હું તમને લોકોને કેવી રીતે ધન દોલત ને આટલા બધા સરસ સરસ કપડાં આપું છું, સરસ સોનામહોર આપું છું, આપણું ખાવાનું આપું છું, તમને આ બધી વસ્તુ લાવી દઉં છું, નવી નવી કેવી રીતે લાવું છું તમને ખબર નથી? કે ના, એ તમને ખબર નથી. પિતા તરીકે તમારી ફરજ છે, પતિ તરીકે તમારી ફરજ છે, તમે લાવો છો, અમે મજા કરીએ છીએ. કે જુઓ, હું ડાકુ છું, રાતના બધાને લૂંટું છું, હત્યા કરું છું. હે, હત્યા કરે છે, લૂંટે છે બધાને? હા, અને એથી પછી તમને લાવી દઉં છું. અરે, તમને કીધું નહી અત્યાર સુધી? તો અમે જતો કે તમે સારી રીતે કમાય છે. કે ના, હવે આમાં મેં એમ સાંભળ્યું છે કે આનાથી જે પાપ થવાનું છે તો એ પાપમાં તમે સહભાગી બનશો ને? તારા પાપમાં અમે સહભાગી બનીએ? તું આવા ખરાબ કામ કરે એમાં અમે શુકર ભાગી બનીએ? તારું કર્તવ્ય છે બેરી છોકરાને કમાઈને ખવડાવવાનું, એટલા માટે તું કમાઈને ખવડાવીશ, અમે ખાશું, તારા પાપના ભાગી બનવાનું નથી. હવે આની આંખ ખુલી ગઈ. હે, પાપ મારા માથે, પૈસા બધા આને પાસે? એ નહીં, તરત જ આવીને કહે, દયા કરો, દયા કરો. અરે, આ તો હું સપડાઈ ગયો, આ પાપ તો કેટલું બધું મેં એકઠું કર્યું છે. હું તો એમ જ માનતો હતો કે આ લોકો પાપમાં ભાગી બનશે, આ લોકો કે ના સુખમાં અમે ભાગી બનશું, દુઃખ તારે એકલાને સહન કરવાનું. તો કે જોયું ને, કોઈ પાપમાં તારે સહભાગી નહીં, એટલે આ પાપનો ધંધો છોડ. હવે શું કર કે આટલું બધું પાપ કર્યું છે, તારું પુણ્ય કમા, તો એ બધે એકબીજાને ન્યુટ્રલાઇઝ કરશે. એના માટે થઈ છે તપસ્યા કર. ઠીક છે, હું તપસ્યા કરીશ, તો મને કોઈ મંત્ર આપો. જો તને સર્વશ્રેષ્ઠ મંત્ર આપું છું, આ મંત્રનો જાપ કરવાથી તારો બધાય પાપ કરી કપાઈ જશે. મેરો મન રામ હિ રામ રટે રે, કોટિક પાપ કટે રે. તો કોટી કોટી પાપ તારા કપાઈ જશે, રામ નામનો મંત્ર આપ્યો. હવે આ તો આખો જીવન ડાકુગીરી કરી, રામ રામ બોલે તો રામ રામ બોલતા ના, મરા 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 ઊંધો મંત્ર જપ કર્યો, મરા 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 મરા, પણ મરા મરા મરા, પણ રામ નામમાં એટલો અંતર છે કે ઉલટું બોલવામાં આવે, ગમે તે રીતે બોલવામાં આવે, એની જે શક્તિ છે એને કારણે શું થયું? એ મરા મરા મંત્ર જપ કરવાથી મહાન સંત બની ગયો. અને પછી તો આખું વિશ્વ એને ઓળખે છે, રામાયણના કરતા વાલ્મીકી, વાલ્મીકી ઋષિ બની ગયા એ મરા મરા મંત્રનો જપ કરવાથી, ઊંધો રામનો નામ જપ કરવાથી. તો આવી રીતે આ
નામની મહત્તાની કેટલી બધી વાર્તાઓ આપણે ત્યાં છે. તો એના માટે જે ક્રિશ્ચિયન મિસ્ટિક્સ એની વાત જે આપણે કહી રહ્યા હતા કે ક્રિશ્ચિયનિટીમાં પણ આ લોગોસ, થિયોરી ઓફ લોગોસ છે કે શબ્દ બ્રહ્મની સ્તુતિ, જેમ આપણે ત્યાં શબ્દ બ્રહ્મથી સૃષ્ટિનો પ્રારંભ થયો એમ ત્યાં પણ કહે છે લોગોસ બ્રહ્મ, એ વર્લ્ડ, ઇન ધ બિગિનિંગ વોઝ ધ વર્લ્ડ, એથી શરૂઆત થઈ. પછી ધ વે ઓફ એ પિલગ્રમની આપણે વાત કરી કે કેવી રીતે ત્યાં પણ ઈસ્ટર્ન ઓર્થોડોક્સ ચર્ચમાં એવી જાતની એક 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 વિધિ છે કે એમાં આ પ્રેયર ઓફ ધ હાર્ટ, જે પ્રાર્થના કરવાથી, જેને આપણા જપની પ્રમાણે એને કહી શકીએ, કેવી રીતે એ લોકોને આ પૂર્ણતા મળે છે, એકાગ્રતા મળે છે, આધ્યાત્મિક જીવનમાં આગળ વધે છે, એની ઘણી બધી ચર્ચાઓ બધા ધર્મમાં છે. જ્યારે થોડા વર્ષો પૂર્વે જવાનું થયું ત્યાં બોધગયા, પટનાથી થોડેક આગળ ગયા છે જ્યાં પિંડદાન દેવામાં આવે છે, અને ગયાથી થોડેક જ દૂર છે બોધગયા, જ્યાં બોધિવૃક્ષ નીચે ભગવાન બુદ્ધને પ્રાપ્તિ થઈ હતી, બોધિની પ્રાપ્તિ થઈ હતી. એ બોધગયા બોધિ જે વૃક્ષ છે ત્યાં જ મોટી અત્યારે મંદિર બન્યું છે, ભગવાન બુદ્ધનું મંદિર છે, અને ત્યાં મહાબોધિ સોસાયટીની ધર્મશાળા છે, અને એ લોકોની ત્યાં બીજા બધા પણ જાતના આશ્રમો છે. તો એ થોડા વર્ષો પૂર્વેની વાત છે, ત્યાં જવાનું થયું બોધગયા તીર્થયાત્રામાં. ત્યારે અચાનક અમે જઈને જોયું કે ઘણા લોકો છે ત્યાં, ઘણા લોકો આવેલા છે. શું વાત છે? ત્યારે ખબર પડી કે દલાઈલામાં આવેલા છે, એટલા માટે આટલી બધી વાત છે. તો અનાયાસે સંજોગ મળી ગયો. બીજે દિવસે સવારે જોયું દલાઈલામાં બેઠા છે, એની સાથે ઘણા બધા ભિક્ષુઓ, બૌદ્ધ ભિક્ષુઓ, અને ખૂબ અત્યંત પવિત્ર વાતાવરણ, અને બોલતા કાંઈ નથી, બસ મરક મરક હસે છે. એમને જોઈને જ આનંદ થાય એવી સરસ પ્લીઝિંગ પર્સનાલિટી દલાઈલામાં બસ. અને વચમાં આ બધા ચેન્ટિંગ કરે છે, બધા બૌદ્ધ મંત્રોનો જાપ કરે છે, અને બેઠા બેઠા મરક મરક હસે છે. એ દલાઈલામાંને જોવાનું મળ્યું. પછી બીજે દિવસે સવારે જોયું બૌદ્ધ ભિક્ષુઓ ઓમ નમો મણિપદ્મને હું આ મંત્રનો જપ કરે છે. જપ કરતા કરતા બધા એ ચક્કર મારી રહ્યા છે આખા મોનેસ્ટ્રીમાં, આખા એ પ્રાંગણમાં. સુંદર દ્રશ્ય. તો એ બૌદ્ધ ભિક્ષુઓ પણ, બૌદ્ધમાં કેટલાક લોકો હોય છે જપમાં નથી માનતા, એ લોકો છે જ્ઞાન માર્ગી, જે થેરાવાદી બુદ્ધિઝમ. પછી જે લોકો જાપાનમાં જે બુદ્ધિઝમ આવ્યું એમાં ભક્તિ માર્ગ પ્રવેશ્યો છે, એ લોકો અમિતા બુદ્ધને માને છે. તિબેટના જે સાધુઓ જે આવ્યા હતા તે દિવસે તિબેટના વધારે ભિક્ષુ હતા, બૌદ્ધ ભિક્ષુ, એ લોકો ઓમ નમો મણિ પદ્મને હું આ મંત્રનો જપ કરે. આ એ મંત્રના જપની એમાં વિશેષ એ પ્રકારનું એમાં મહત્વ રહેલું છે. ગુરુ નાનકે પણ એ ભગવાનના નામના મંત્રનો, ભગવાન નામનો મંત્રનો જપ કરવાનો અથવા ભગવાનનું નામ લેવાનું, કીર્તન કરવાનું, એના ઉપર વિશેષ ભાર મૂક્યો છે. તો બધા ધર્મોમાં કોઈ ને કોઈ પ્રકારે આ મંત્રના જપ ઉપર, નામ ઉપર, શબ્દ બ્રહ્મનો મહત્વ, જે આપણે મોડર્ન સાયન્ટિસ્ટની પણ વાત કરી કે આજના વૈજ્ઞાનિકો પણ MSRT ટેકનિક ડેવલપ કરી રહ્યા છે, માઇન્ડ સાઉન્ડ રેઝોનન્સ ટેકનિક, એના દ્વારા એ લોકોએ જે એક્સપેરિમેન્ટ કર્યા છે, માઇન્ડ સાઉન્ડ રેઝોનન્સ ટેકનિક, કે મનની જે વિચારો અને સાઉન્ડ બ્રહ્મ, એ જે સાઉન્ડ, એ ધ્વનિ, એ બંને વચ્ચેનો શો સંબંધ છે અને એથી કેવી રીતે મન એકાગ્ર થાય છે, એના જે એક્સપેરિમેન્ટ એ લોકો કર્યા, ફક્ત મનુષ્ય પર નહીં પણ વનસ્પતિ પર પણ એના જે પ્રભાવ પડે છે એની પણ આપણે ચર્ચા કરી હતી. તો આ શબ્દ બ્રહ્મ, નામ, નામના જપ, ના મંત્રનો જાપ, એની સાથે આ ધ્યાન, આ બંને ખૂબ ગાઢ રીતે સંકળાયેલા છે. મંત્રનો જાપ જેટલી જેટલો કરશું એટલું આપણને ધ્યાનમાં મદદરૂપ નીવડશે. એવી જ રીતે ધ્યાન કરવાથી મંત્રનો જાપ છે એની ક્વોલિટી, એની ગુણવત્તા વધશે. આ બંને એકબીજાના પરિપૂરક છે અને બંને એક સાથે કરવાથી ઘણો બધો લાભ થાય છે. બીજી રીતે પણ મનને એકાગ્ર કરવું હોય, મન ખૂબ ચંચળ થઈ ગયું છે કોઈ પણ રીતે, કોઈ આપણે ચોપડી વાંચવામાં મન નથી લાગતું, નથી લાગતું, મન અત્યંત વિક્ષિપ્ત છે, કોઈ જાતનો કાં તો ક્રોધનો આવેશ આવી ગયો છે, કાં કોઈ એવી જાતની દુર્ઘટના સાંભળી છે, કે ગમે ત્યારે મન ખૂબ જ ચંચળ છે કોઈ પણ રીતે, કામ, ક્રોધ, લોભ, મોહ, ઈર્ષા, ગમે તેમ એકાદ વસ્તુને કારણે મન અત્યંત વિક્ષિપ્ત છે, અત્યંત ચંચળ છે. પુસ્તકો વાંચવાનું કહો તો પુસ્તક વાંચીશ નહીં, એને જ્ઞાન આપવાનું ત્યારે વાત કહો હું સાંભળીશ નહીં, તમે આ ભાષણ સાંભળો નહીં સાંભળું, કાંઈ કરતા કાંઈ, જ્યારે મન કોઈ પણ વસ્તુ રીતે એ શાંત થવા માટે તૈયાર નથી, અત્યંત વિક્ષિપ્ત અવસ્થામાં છે, ત્યારે પણ આ શબ્દ બ્રહ્મનો એવો જાદુ છે કે મંત્રનો જાપ ભલે ને મેકેનિકલ થાય, એનાથી ધીરે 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 મન આવે છે કંટ્રોલ. ત્યારે ધ્યાન તો નહીં થઈ શકે, કારણ કે મન વિક્ષિપ્ત છે, ધ્યાન તો થઈ જ નથી શકતું, મન ચારે તરફ ભમે છે. પણ મંત્રના જાપમાં એટલી બધી શક્તિ છે, મંત્રમાં પોતાનો એવી શક્તિ છે
અને ખાસ કરીને ગુરુ પાસેથી જો મંત્ર મળ્યો હોય, જે મંત્ર દીક્ષા દ્વારા મંત્ર મળેલો હોય, એમાં તો વિશેષ શક્તિ હોય જ. અમસ્તુ પણ મંત્ર દીક્ષા ન થઈ હોય તો ભગવાનના નામમાં જ એવો જાતની એવી જાતની શક્તિ છે. અથવા ભગવાનનું નામ ન લ્યો તો પોતાનું નામ લ્યો, એની વાત કરશું. ટેનિસન પોતાનું જ નામ એણે લીધું, એક બીજા કોઈ ભગવાન નથી માનતો, પણ એને પોતાના નામ દ્વારા એને સમાધિ પ્રાપ્ત થઈ. તો નામની એટલી બધી મહત્તા છે. તો નામ તો જો પોતાના નામથી આવતા હતા તો ભગવાનનું નામ લ્યો તો ખરેખર એમાં તો લાભ થાય એમાં નવાઈ નથી. તો આવી રીતે અત્યંત વિક્ષિપ્ત અવસ્થા હોય, ચંચળ અવસ્થા હોય, ત્યારે મંત્રનો જાપ એ અત્યંત મહત્વપૂર્ણ પુરવાર થાય છે. એની પોતાની શક્તિ છે અને ધીરે ધીરે મંત્ર એ મન આવે છે. ભલે ગમતું ન હોય ત્યારે મંત્રનો જાપ કરવાની પણ ઈચ્છા ન થતી હોય ત્યારે પણ રામકૃષ્ણદેવ કહે છે, ઠીક છે, તમને ભગવાન નામ નથી ગમતું ને, તો ઠીક છે, તોય ભગવાન નામ લ્યો, પણ નથી ગમતું તોય લ્યો. કેમ? અને ઉદાહરણ આપે છે કે જો જેને રોગ થઈ ગયો હોય એને મિશ્રી ન ભાવે, મિશ્રી ન ભાવે, એ રોગ થઈ ગયો હોય ત્યારે મિશ્રી ન ભાવે, એ મિશ્રી પણ કડવી લાગે છે, પણ એ રોગની દવા એ છે મિશ્રી ખાવાની, પણ નથી ભાવતી, પણ દવા આ છે. પછી ધીરે ધીરે મિશ્રી ખાવાથી, ધીરે ધીરે મિશ્રી ખાવાથી કમળાનો રોગ જ્યારે દૂર થઈ ગયો ત્યાર પછી હવે કે હા હવે મિશ્રી બરાબર મીઠી લાગે છે, બસ હવે રોગ દૂર થઈ ગયો. તો રોગ શું છે? અત્યારે ભગવાન નામ ગમતું જ નથી, ભગવાન નામ જ નથી લેવું ગમતું, આ તો રોગ છે. દવા શું છે? ભગવાન નામ લેવું. મિશ્રી નથી ગમતી, કડવી લાગે છે, ઠીક છે, કારણ કમળો થયો છે, રોગ થયો છે, ભવરોગ થઈ ગયો છે, એટલે અત્યારે ભગવાન નામ યાદ નામ નહીં ગમે. રોગની દવા શું છે? રોગની દવા એ છે કે મિશ્રી લેવાની, પણ મિશ્રી કડવી લાગે છે, મિશ્રી મીઠી છે, પણ તમને અત્યારે કડવી લાગે છે કારણ કે તમને રોગ થઈ ગયો છે, આપણને રોગ થઈ ગયો છે એટલે મીઠી મીઠી નથી લાગતી, કડવી લાગે છે. ભગવાન નામ લેવા, આ શું ભગવાન નામની વાત શું વાત કરો છો? હા, બીજું કઈ સારી વાત કરો ને, ભગવાન નામ ભગવાન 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 કરો છો, કોઈ ભગવાન નામ જગ્યા શું ભગવાન આખો દિવસ ભગવાન ભગવાન કરો છો, કઈક સારી વાત કરો ને, પ્રેક્ટિકલ કઈ વાત કરો ને. કેમ? મિશ્રી મિશ્રી અત્યારે કડવી લાગી રહી છે, અને બીજું બધું સારું લાગી રહ્યું છે, કમળાનો રોગ થયો છે. ઉપાય ઉપાય છે મિશ્રી, કમળાના રોગના દર્દી માટે મિશ્રી એ જ એકમાત્ર ઉપાય છે. આ દવા છે, દવા લેવી પડશે, ભલે અત્યારે કડવી લાગે, દવાની જેમ જો લેશું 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 એક વખત એવો આવશે કમળાનો રોગ દૂર થઈ જશે, રોગ દૂર થઈ ગયો પછી મિશ્રી ઠંડી મિશ્રી મીઠી લાગશે. તો અત્યારે ભગવાનનું નામ આપણને કડવું લાગે છે, પણ ધ્યાનમાં આગળ વધવું હશે, એકાગ્રતાને ધ્યાનના અભ્યાસમાં આગળ વધવું હશે, આધ્યાત્મિક સાધનામાં આગળ વધવું હશે, તો ભગવાનના નામનો જપ એ અત્યંત મહત્વપૂર્ણ છે. ન ગમતું હોય તોય એપોઇન્ટેડ ટાઈમે આપણે જે ટાઈમ નક્કી કર્યો છે બેસવું પડશે, ન ગમતું હોય તે લેવું પડશે, કડવી લાગે છે મિશ્રી તોય ખાવી પડશે. એવી રીતે બળજબરીથી ધીરે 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 અભ્યાસ કરવાથી, થોડી થોડી ખાવાથી ધીરે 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 આપણો રોગ દૂર થશે, અને પછી આપણને મિશ્રી મીઠી લાગશે. પછી તો કેવું નહીં પડે, પછી તો જેમ વે ઓફ પિલગ્રીમની વાત, રશિયન પિલગ્રીમની વાત આવે છે, 24 કલાક પોતાની મેળે ભગવાન નામ ચાલે છે, એવી સ્થિતિ આવી જાય બસ તો પછી કંઈ કેવું જ નહીં, પણ એ ઘણું દૂર છે. પણ અત્યારે મેકેનિકલ પાછી કેટલાક લોકો બહુ સરસ હોય છે, એટલા બુદ્ધિમાન હોય છે, બહુ બુદ્ધિમાન છે કે હું ભગવાન નામમાં માનતો નથી, લેવામાં નથી માનતો. કેમ? હું જ્યારે ભગવાન નામ લઉં છું ને ત્યારે મન આડું આડું ભમે છે. એવું ભગવાન નામ લેવાથી શું ફાયદો? હા, એ તો શો પીસ, એ તો શો છે, એ તો હિપોક્રાઇસી છે. આઈ ડોન્ટ બિલીવ ઇન હિપોક્રાઇસી, એટલા માટે ભગવાન નામ છોડી દઉં છું. જે વાત કરી હતી કે ગાંધીજીને એક બેને ટપાલ લખી, ગાંધીજી આપનો લેખમાં વાંચ્યો કે ભગવાનનું નામ લેતી વખતે જો ભગવાનનું નામ તમે લેતા હો અને મન આડુંડું ભટકે અને બીજા બધા તમે આડાવડા વિચાર કરો તો એ ડોળ છે, એ ડોળ કહેવાય. એટલા માટે મેં આ વાંચ્યું અને પછી મેં હવે ભગવાન નામ લેવાનું છોડી દીધું છે. અને ત્યારે ગાંધીજી બહુ સુંદર જાય, બેન તમે જરાક ઊંધું સમજ્યા. મેં મારો કહેવાનો આશય એ હતો કે ભગવાન નામ લેતી વખતે આડાવડા વિચાર કરવા એ ડોળ છે, પણ મેં ડોળ છોડવાનું કીધું તો તમને ભગવાન નામ લેવાનું છોડવાનું નહોતું કીધું. આપણે બુદ્ધિમાન થઈ કે ભગવાન નામ લેવાથી ફાયદો નથી. કેમ? મારે એ બધો ડોળ જ કહેવાય. નામ આડું આડું મન ભરતું હોય અને આ તરફ મન આપણે ભગવાન નામ લેતા હોઈએ એ બરાબર નહીં, એટલે શું કર્યું? ભગવાન નામ લેવાનું છોડી દીધું. પણ કહેવાનું શું છે? ભગવાનનું નામ તો લેવાનું, સાથે સાથે ડોળ ન થાય એનું જોવાનું, એ આપણે કરવાનું છે. એના માટે થઈને હા, એ વાત અલગ છે કે કેટલાક લોકો હોય છે કે એક હાથે માળા હોય, માળાથી માળા પણ લેતા હોય અને આ તરફ ભાવ પૂછતા હોય, કેટલા ચારાના બે આના છ આના મૂળાનો ભાવ શું છે, આ તરફ જપ કરે છે, તો એ ડોળ છે. તો બરાબર છે કે જાણી કરીને એ જ વખતે બધી વાત, એ જપ કરતી વખતે બધી વાત ચાલે કે ઓલો છોકરો આવ્યો કે નહીં, આ સ્કૂલથી આવ્યો છે કે નહીં, કેટલા ડોસીમાં છે, આ તરફ મંત્રનો જપ ચાલે છે શ્રીકૃષ્ણ શરણમમાં, અને આ તરફ આ બધું ચાલે છે, કેટલા કિલો આનો કિલ્લાનો ભાવ શું, બધું વાત એ ત્યારે જપ કરતી હતી, એ તો ડોળ કહેવાય. પણ
આપણે જો સિન્સિયરલી ટ્રાય કરી રહ્યા હોઈએ, આપણે જો બરાબર ટ્રાય પ્રયત્ન કરી રહ્યા હોય કે ભગવાન નામ લેવાનો, છતાં મન આડુંડું ભમતું હોય, પણ આપણે પ્રયત્ન કરી રહ્યા છીએ કે નહીં એ જોવાનું. આપણે જાણી કરીને ત્યારે શાકભાજી શાકભાજીનો ભાવ પૂછતા હોઈએ તો એ ડોળ કહેવાય, પણ એ ભગવાનના નામ લેવાથી કોઈ મતલબ નથી. પણ આપણે જો પ્રયત્ન કરતા હોઈએ અને એ મંત્રનો જાપ અથવા ભગવાન નામ લેવાનું મેકેનિકલ બની જાય છે. કેટલાક કહે છે મેકેનિકલ જપ કરવાથી શું ફાયદો? માં શારદા દેવીને એકવાર પૂછ્યું, માં ભગવાનનું નામ તો લઉં છું પણ મન તો એમાં લાગતું નથી, પછી ભગવાન નામ લેવાથી ફાયદો શું? ફાયદો શું? નામ તો લાગતું, મન તો લાગતું નથી, તો ભગવાન નામ લેવાથી ફાયદો શું? માએ કીધું બહુ સરસ દુરાણી, પણ જુઓ તમે માની લો નદીને કિનારે ઊભા છો, હવે તમે નદીમાં તમે જાઓ અને તમે સ્નાન કરી આવો તો પણ સ્નાન થયું, અને માની લો તમે ઊભા છો ને તમને કોઈ ધક્કો માર્યો તો એ તમારું સ્નાન થઈ ગયું ને. તો એવી રીતે તમને જો પોતાની મેળે મન ભગવાનમાં લાગી જાય, ભગવાનનું નામ લેશો અને મન ભગવાનમાં લાગી ગયું તો તમને લાભ થશે જ, પણ તમારું મન ભગવાનમાં નથી લાગતું તેમ છતાં તમે ભગવાન નામ લ્યો છો એનાથી પણ તમારું સ્નાન થઈ જશે, એનાથી પણ ફાયદો થશે. કેમ? ભગવાનના નામમાં જ એવી શક્તિ છે, ધીરે ધીરે મન જે વિક્ષિપ્ત અવસ્થા છે એમાંથી તમને સારી અવસ્થા લાવશે, મનને પવિત્ર બનાવશે, મનને શુદ્ધ બનાવશે. મન મન ભગવાનના નામમાં મંત્રમાં એવી શક્તિ છે કે મનને શુદ્ધ બનાવશે. એટલા માટે મેકેનિકલ હોય તો મેકેનિકલ પણ આપણે જપ કરવાનો જ છે. તો આની વિસ્તારની ચર્ચા, ભગવાનના નામ અને એ ધ્યાન વચ્ચેનો સંબંધ, પ્રાર્થના અને ધ્યાન વચ્ચેનો સંબંધ, અને આપણા દૈનંદિન કાર્યો વર્ક એન્ડ વર્શિપ એ બંને વચ્ચેનો સંબંધ, આ બધાની વિસ્તારની ચર્ચા આપણે 1 જાન્યુઆરીએ કરવાનો પ્રયત્ન કરશું. ઓમ શાંતિ શાંતિ શાંતિ, હરિ ઓમ તત્સત, શ્રી રામકૃષ્ણાર્પણમસ્તુ.